We move forward to next two speakers. કેવું ચાલે છે? એક જણો કોક બહુ જોરથી બોલ્યું, સરસ, વેરી. હજી એક વખત, કેવું ચાલે છે? અચ્છા, ભૂખ લાગી રવિવાર એવું લાગ્યું? આપણે આ બહુ સરસ રીતે જઈ રહ્યું છે. કોન્શિયસનેસ, એનર્જી બેસિકલી કેટલી પ્રકારની હોય અને હ્યુમન્સને જેનેટિક એપિજેનેટિક લેવલ્સ પર ક્યાં ક્યાં ટચ કરે. જેમ મેં કીધું, યોર કોન્શિયસનેસ ઇઝ એનર્જી એન્ડ પાવર એન્ડ સિગ્નલ્સ, જેની અફેક્ટ તમારા પર થાય. તમારી સમજની ઇફેક્ટ તમારી પર થાય, તમારા માઇન્ડની ઇફેક્ટ થાય. બધા ડોક્ટર્સ ક્યાંક ને ક્યાંક ટચ કરે છે. તમારું માઇન્ડ તમારા હાર્ડવેર, તમારા ફિઝિકલ બોડીને કોઈક ના કોઈક જગ્યાએ ઇન્ફ્લુએન્સ કરે. આમાંથી કેટલા લોકોને એવી ઈચ્છા છે કે એમની પાસે એપલનો ફોન હોવો જોઈએ, પણ એનું સોફ્ટવેર નોકિયા 337 જેવું હોવું જોઈએ? અને કેટલા લોકો આમાં નવો ફોન હવે લઈ લેશે હમણાં, એન્ડ્રોઈડ 11. Do you think Android 11 is a hardware? હાથ ના કપાડો. That is your mind. You change the mind, you change the software. Hardwares can remain the same. But એક લિમિટેશન એવી છે કે એવરી ટાઈમ સોફ્ટવેર બહુ કોમ્પ્લેક્સ હોય તો તમારું હાર્ડવેર એને પરસીવ ન કરી શકે. ઇટ કેનોટ પ્રોસેસ ધ સિગ્નલ. દેટ ઇઝ વાય યુ નીડ અ ન્યૂ હાર્ડવેર એઝ વેલ એટ ટાઈમ્સ. એટલે yes, hardware is important. It may not change to a certain extent, but if your software is getting upgraded, જે ચોઇસથી થશે, સમજથી થશે, આમ નામ નહીં થાય ઘરઘરાવ, એવું નહીં થાય. You have to put an effort. If you have that power, you can shift to a certain extent. Please join hands together for our next speaker, Dr. Ashish. Mehta. હા, ઓકે. 88માં જૂન 88માં મારું ક્વોલિફાઈંગ ડિગ્રી પૂરી થઈ અને 89થી ખરેખર ભણવાનું શરૂ થયું. because started my practice at that time. એટલે અત્યાર સુધીમાં જે કાંઈ આપણે વાત થઈ છે એ કરતી બંધ. લાઇટ બંધ હશે તો વધારે મજા આવશે. જેને સૂવું હોય એ સૂઈ શકે. એટલે અત્યાર સુધીમાં જે કાંઈ વાત થઈ, આપણે સેલ્યુલર લેવલની વાત થઈ કે જીનોમની વાત થઈ, જીનેટિક્સની વાત થઈ, એપિજેનેટિક્સની વાત થઈ, એનર્જી વાત થઈ, સબકોન્શિયસની વાત થઈ, સુપ્રાકોન્શિયસની વાત થઈ, કલેક્ટિવ સુપ્રાકોન્શિયસની વાત થઈ, ને સુપર કોન્શિયસનેસની વાત જે થઈ, એ બધી જો મને કાંઈ સમજાણી હોય તો માત્ર એક જ કારણ છે અને એ છે મારું ફિલ્ડ. કારણ કે પ્રેક્ટિકલી હું હોમિયોપેથી જ ભણ્યો છું અને હોમિયોપેથી જ આવડે છે, એની સિવાય બીજું કાંઈ આવડતું નથી. એટલે જે કાંઈ સંદર્ભમાં શીખો છું, કારણ કે હોમિયોપેથી માટે બહુ બધાને એવું હશે કે હોમિયોપેથી કંઈક નવી જ વસ્તુ છે, પણ એને જો મોસ્ટ સાયન્ટિફિક લેંગ્વેજમાં કહેવું હોય તો ઇટ ઇઝ અ પ્લાનો મેડિસિન. મોસ્ટ સોફિસ્ટિકેટેડ. નાનો આવી ગયું છે, પ્લાનોની વાત કરું છું હું, પ્લાનો મેડિસિનમાં જાય છે. અને જો સાવ સિમ્પલ લેંગ્વેજમાં વાત કરવી હોય તો ઇટ ઇઝ એન એનર્જી મેડિસિન. કારણ કે અમે જ્યારે દવા આપીએ છીએ ત્યારે અમને જ ખબર હોય છે કે એ દવામાં એકચ્યુઅલ મોલેક્યુલ કયા લેવલે હાજર છે, અને અમુક લેવલ પછી તો હાજર નથી. મોલેક્યુલની એનર્જી માત્ર હાજર છે, બીજું કાંઈ હાજર નથી. મારા એક મિત્ર છે બહુ સારા, એ હેર ટ્રાન્સમિશન પદ્ધતિથી દવા આપે છે. પેશન્ટનો હેર લઈ લે, એને જે દવા આપવાની સિલેક્ટ કરેલી છે એ દવામાં બોળી રાખે, અને જે પેશન્ટ છે એ તો પોતાના ઘરે હોય અને છતાં એ દવા કામ કરે છે. જાદુ જેવું લાગશે પણ ખરેખર જાદુ નથી. ભાઈએ જે ઇલેક્ટ્રિક વાળા ભાઈ જે સૌથી પહેલા આવ્યા હતા, એમણે વાત કરી થોડી વાઇબ્રેશન થિયરીની. તો જે કોઈને રસ હોય એ લોકો જોજો, હર્મિસ પ્રિન્સિપલ્સ કહેવાય છે, 13 લો ઓફ વાઇબ્રેશન નામનો એક લો એમાં આપેલો છે
કે સિમિલર વાઇબ્રેશનલ પેટર્ન જો ભેગી થાય તો એ વાઇબ્રેશનને સુધિંગ ઇફેક્ટ આપે છે. સિમિલર વાઇબ્રેશન્સ, ધેર ઇઝ લો ઓફ એટ્રેક્શન ઓલ્સો. તો આ લો ઓફ એટ્રેક્શન તમે લ્યો અથવા તો સિમિલર વાઇબ્રેશનલ પેટર્ન લ્યો, ઇટ ઇઝ ઓલ ઇન ધ સેમ થિંગ. સેમ થિંગ કે આપણને જ્યારે કોઈ પણ ડિઝીઝ થાય છે ત્યારે આપણામાં એક પિક્યુલિયર કાઇન્ડ ઓફ વાઇબ્રેશન ઉત્પન્ન થાય છે, જે આપણી નોર્મલ વાઇબ્રેશનલ પેટર્ન જે હ્યુમન ટાઈપની જે કહીએ છીએ, બીઈંગ હ્યુમનના ટી શર્ટ્સ આપણને બધાને ખબર છે. તો બીઈંગ હ્યુમનની જે વાઇબ્રેશનલ પેટર્ન હોય છે એ વાઇબ્રેશનલ પેટર્ન થોડી અલ્ટર થાય કોઈ પણ કારણસર, એ સુપર કોન્શિયસ લેવલથી થાય કે સેલ્યુલર લેવલથી થાય, એનું એક્સપ્રેશન જનરલી સિમ્ટમ લેવલે આવતું હોય છે. મોસ્ટ ઓફ ધ સિમ્ટમ્સ આર ઓનલી ધ આઉટર મેનિફેસ્ટેશન. બહારનું એક એક્સપ્રેશન છે, અંદર તો ઘણું બધું રમાઈ ચૂક્યું હોય. પેલા કુકરની સીટી ક્યારે વાગે? પ્રેશર ડેવલપ થઈ ગયું હોય ત્યારની વાત છે. એટલે જ્યારથી પ્રેશર ઉત્પન્ન થવાનું જ્યારે શરૂ થાય, એ જે ચેન્જીસ થતા હોય કુકરના વાસણમાં, એના એર પ્રેશરમાં, એનું હીટમાં, એ બધા જ ધીરે ધીરે કરતા બહાર આવે ને ત્યારે કુકરની સીટી વાગતી હોય છે. ત્યાં સુધી કુકરની સીટી વાગતી નથી એટલે આપણને ખબર પડે કે 1 2 3 4 5, ઓકે, હવે દાળ બફાઈ ગઈ. તો આ જે પેટર્ન છે એ પેટર્નને સમજવા માટેથી ને જો સૌથી વધારે મને કામ લાગ્યું એવું હોમિયોપેથી જ છે. અને એમાંય તે જ્યારે એનર્જીની વાત આવે છે ત્યારે હોમિયોપેથિક મેડિસિન્સ આર ધ બેસ્ટ ટૂલ ટુ અન્ડરસ્ટેન્ડ એનર્જી પેટર્ન્સ. કારણ કે સામાન્ય રીતે ઘણા બધા પેશન્ટમાં એવું થાય કે એક જ ડોઝ આપ્યો, બીજું કાંઈ ન આપ્યું હોય. એક જ ડોઝ, અને ઘણા બધા પ્રયોગ કર્યા છે, એમાંનું બહુ બધી તકલીફ હોય ને ખાલી એક જ ડોઝ આપો ને કે હવે ભાઈ તું જા, હવે કંઈ કામ નથી, પછી વાત. અને ઘણી બધી વાર સાવ સારું થઈ ગયું હોય એવાય દાખલા છે. અને 15-20 વાર આપ્યું હોય છતાંય કાંઈ ફેર ન પડ્યો હોય એવાય દાખલા છે. એમાં જે ભૂલ પડે છે ખાલી વાઇબ્રેશનને મેચ કરવાની જ પડે છે, બીજી કોઈ પડતી હોતી નથી. કે વાઇબ્રેશનલ પેટર્નની સાથે જો પ્રોપર મેચ આવી જાય ધેન એવરીથિંગ ઇઝ ગોઈંગ વેરી સ્મૂથલી. અને જો પ્રોપર મેચ ન આવે તો ઘણી બધી વાર સારું ન થાય. આ તો ટ્યુનિંગ ફ્રીક્વન્સીની વાત છે. તમે જે હેમ રેડિયોની વાત કરો કે આપણો સાદો રેડિયો અથવા તો આપણો FM રેડિયોની વાત કરો, તો જો ટ્યુનિંગ પ્રોપર હશે તો ક્લેરિટી વિલ બી ફાર મોર બેટર. પણ જો ટ્યુનિંગ નહીં હોય તો નહીં થાય, તો ડિસ્ટર્બન્સીસ આવ્યા કરશે. આ ફ્રીક્વન્સીની જ વાત છે, સિમ્પલ. સો લેટ અસ નેક્સ્ટ પ્લીઝ. તો એનર્જી પેટર્ન્સ આટલી સામાન્ય રીતે જોવા મળે છે. થર્મલ એનર્જી, રેડિયન્ટ એનર્જી, લાઇટ એનર્જી, કેમિકલ એનર્જી, ન્યુક્લિયર એનર્જી, ઇલેક્ટ્રિકલ એનર્જી, ગ્રેવિટેશનલ એનર્જી એન્ડ મેડિસિનલ એનર્જી. નાઉ નેક્સ્ટ પ્લીઝ. બાકીની જે છે એનો થોડો ટર્મ આપી દઉં કે સોલાર એનર્જીની આપણને બધાને ખબર છે, જીઓથર્મલની મને હમણાં જ ખબર પડી છે, wind energy, biomass, hydropower from the flowing or floating water. This is all different forms of the energy. આ એક ડાયમેન્શન નવું ઉમેરાણ હતું જ્યારથી સમજવાની શરૂ થઈ ત્યારથી. ચી ઓર પ્રાણ એનર્જી, આપણે જેને હિન્દુ ફિલોસોફી પ્રમાણે કહેવા જઈએ તો. બાકીની કેટલી બધી ફિલોસોફી રિલિજિયન પ્રમાણે તો ગમે એટલા ભાગ પાડીએ એટલા પડે એમ છે, પણ એ રિલિજિયન પ્રમાણે કરવા કરતાં એક કોમન સાયન્ટિફિક તરીકે જોવા જઈએ તો દેટ ઇઝ ફાર મોર તે કોન્શિયસનેસ આપણે સાદી ભાષામાં મૂકી શકાય. અથવા તો એનીથી સાદી ભાષામાં જવું હોય તો એનર્જી. અને એનર્જી દરેક જગ્યાએ બહુ સરસ રીતે ડિસ્ટ્રીબ્યુટ થયેલી છે. અને એનર્જી પ્રોગ્રામિંગ બહુ સારું પોતાનું કરી શકતી હોય છે. દાખલા તરીકે અત્યારે આપણે કોઈ પણ નહીં માની શકીએ, પણ એક આપણે એપિજેનેટિક વાતાવરણ પૂરું પાડ્યું છે. અત્યારની વાત કરું છું, આઈ એમ ટોકિંગ અબાઉટ નાવ. એપિજેનેટિક એટમોસ્ફિયર પૂરું પાડ્યું છે એક બાળક માટે કે ભવિષ્યમાં એ એપિજેનેટિક એની માટે કેવું કામ કરશે વી કેન નોટ પ્રેડિક્ટ, બટ ઇટ વિલ બી વેરી પોઝિટિવ. આ બાળક અત્યારે બેઠું છે, શાંતિથી બેઠું છે કેટલાય વખતથી, આપણા બધામાં સૌથી નાનું છે, પણ જે શાંતિથી એ રિસીવ કરે છે ને, એ રિસીવિંગનો કંઈક મતલબ છે ભવિષ્યમાં, એ તમે યાદ રાખજો. આ રિસીવિંગ એમને આવી જ ન શકે, પોસિબલ જ નથી. ઇટ પ્લાન્ડ છે આખું. ઇટ ઇઝ ઓલ પ્લાન્ડ, વેરી વેલ પ્લાન્ડ. આપણે માનીએ કે ન માનીએ, ટાઈમ ટેબલ બહુ બધા બનાવેલા છે. આપણે ટાઈમ ટેબલ બનાવતા હોઈએ છીએ ને વેમ મારીએ છીએ કે આપણે ટાઈમ ટેબલ બનાવીએ છીએ. ટાઈમ ટેબલ તો બનેલા જ છે, આપણે એમાં
પાર્ટિસિપેટ કરતા રહીએ છીએ અને ટાઈમ ટેબલ એપ્લાય થતું રહે છે આપણી ઉપર, અને આપણે કહીએ છીએ કે આપણે હું કરું છું. સો ધીસ ઇઝ વોટ એકચ્યુઅલી કોલ્ડ એનર્જી પેટર્ન્સ. આગળ હવે જે હું સમજ્યો છું એ એનર્જી પેટર્ન હોમિયોપેથિકલી કેવી રીતે સમજ્યો છું એનો આ દાખલો છે, કારણ કે આ એક જ સ્લાઇડ મેં ખરેખર મારે દિલથી બનાવી છે, બાકીના મેં ફોટોગ્રાફ લઈ લીધેલા. તો સૌથી પહેલા એનર્જી જે કંઈ ફોર્મમાં આપણે જન્મ પામીએ છીએ અથવા તો કન્સેપ્શન ટાઈમ હોય છે જે એ ત્યારે એનર્જીમાં કંઈક આપલે થાય છે, અને એ એનર્જીથી જ મોટા ભાગની વસ્તુ નિર્માણ પામે છે. અને એમાંય તે જીનેટિક શરૂઆત આપણે ફિઝિકલ ફોર્મમાં જોઈએ તો આ તો જીનેટિકલની વાત કરીએ કે જીનેટિક ફોર્મ આવે, પછી RNA DNA, પછી હેરિડિટરી ફોર્મ થાય, પછી સાયકો ન્યુરો એન્ડોક્રાઇન ઇમ્યુનોલોજીકલ એક્સિસ, આખી એક ડાયનેમિક એક્સિસ છે જે આપણા દરેકમાં છે એ હોય છે. ઇન્ટિગ્રેટેડ સિસ્ટમ આવે, પછી સિસ્ટમ આવે, પછી ઓર્ગન્સ આવે, ને લાસ્ટલી આપણી સ્કિનનું લેયર આવે છે જે આપણે બહારથી બધા ખૂબ જ તેની કેર લઈએ છીએ કે જેટલા બહારથી સારા એટલા જો આ લેવલે સારા થઈ જાય તો કેટલું સારું. એટલે હું એનર્જી લેવલનું કહું છું. સ્કિનથી સારા તો એનર્જી લેવલે સારા હોવાના ચાન્સીસ એવું બધા માને છે, પણ એવું ખરેખર હોય છે ખરું એ તમારે બધા પોતપોતાની રીતે નક્કી કરવાનું. સેમ થિંગ કે જે એનર્જી વાઇબ્રન્ટ એનર્જી કે દાખલા તરીકે ખૂબ એનર્જેટિક છે એ લોકોનું કમ્પેરેટિવલી આ સિસ્ટમ બધી હાર્મોનિયસ વેમાં કામ કરતી હોય છે. દેટ ઇઝ ટ્રુ, અને એ ખૂબ સારી વસ્તુ છે. ત્યારે બીજી બાજુ જોઈએ તો એનર્જી જનરલી મૂવમેન્ટ, સાઉન્ડ આ બધાથી એક્સપ્રેસ થતી હોય છે, ઇવન આપણા શબ્દોથી પણ થતી હોય છે. આપણે કયા શબ્દોની પેટર્ન વધારે વાપરીએ છીએ, કઈ પ્રકારના શબ્દો વધારે બોલીએ છીએ, કઈ પ્રકારના શબ્દો વધારે સાંભળીએ છીએ, કારણ કે શબ્દ આપણે સિલેક્ટિવ બ્રેઇનમાંથી ઘણી બધી વાર નથી આવતો. આપણે એના પ્રત્યે એટલા બધા કોન્શિયસ નથી હોતા. જો એના પ્રત્યે કોન્શિયસ થઈ જાય તો બહુ સારી વસ્તુ છે કે આપણે શું બોલીએ છીએ, શું કરીએ છીએ, કેવી મૂવમેન્ટ કરીએ છીએ, આનાથી કોન્શિયસ ઓર અવેર રહી શકાય. તો દેટ ઇઝ વેરી ગુડ કાઇન્ડ ઓફ અ મેડિટેશન. પછી આવે છે પેટર્ન્સ બધી, કે આપણી કેવી પેટર્ન્સ, કારણ કે જેટલી મૂવમેન્ટ, જેટલા સાઉન્ડ, જેટલા શબ્દો, એની એક પેટર્ન બનતી હોય છે, ને એ પેટર્ન આપણે પોતાની રીતે જાણવાની ટ્રાય કરીએ તો બહુ સારું છે. બીઈંગ એ હોમિયોપેથ અમારું આ ધ્યાન હોય છે કે કોણ કેવી મૂવમેન્ટ કરે છે, કયા શબ્દો વધારે વાપરે છે, કઈ પ્રકારના સાઉન્ડ એનામાંથી ક્રિએટ થાય છે, દરેક પ્રકારની વાત કરું છું. આ બધી જ વસ્તુને કારણે જ્યારે ડિઝીઝ થયેલો હોય ત્યારે જે અલ્ટર્ડ વાઇબ્રેશનલ પેટર્નની આપણે વાત કરી, કે અલ્ટર્ડ વાઇબ્રેશનલ મેનિફેસ્ટેશનની વાત કરી, એક બીજું કયું આઉટર સાઇડનું એવું વાઇબ્રેશનલ પેટર્ન છે જેની સાથે ક્યાંક સિંક્રોનાઇઝ થાય છે એ જોવાની એક કોશિશ હોય છે. તો એ નેચરલ સોર્સમાંથી અમે દવા જે બનતી હોય એ દવા એને આપી શકીએ, કારણ કે નેચરલ સોર્સમાંથી બધી દવા બનતી હોય છે. નો ડાઉટ આ લેવલ તો જોવાનું જ હોય, બીઈંગ એ મેડિકો આ લેવલ તો જોવાનું જ હોય, પણ સાથે સાથે આ પણ એક ધ્યાન હોય છે કે પેરેલર પોઈન્ટ ઓફ વ્યૂ, કે આ રીતે આપણે દવા નક્કી કરી શકાય. પછી આવે છે એક્સપિરિયન્સ અને પરસેપ્શન, કારણ કે પરસેપ્શન્સમાંથી જ આપણા મોટાભાગના એક્સપિરિયન્સ ફોર્મ થતા હોય છે. સેન્સેશન્સ, ઇમેજિનેશન્સ, ઇમોશન્સ, થોટ, કારણ કે થોટથી આપણું બધું શરૂ થાય અને અલ્ટિમેટલી એનર્જી લેવલે ક્યાંક અસર થાય તો થાય, નહીં તો નહીં થાય, ને અટકી જાય. બહુ જો પ્રોફાઉન્ડ હોય, ઇન્ટેન્સ હોય તો ઘણી બધી વાર અસર થતી હોય, અધરવાઇઝ ઉપરથી નીકળી જાય એવી મિકેનિઝમ જાતે જ હોય છે. એમાં કેયુરભાઈ જાજુ કહી શકે. નેક્સ્ટ પ્લીઝ. સો બાકીના જે પ્રયોગો અત્યાર સુધીમાં થઈ ચૂક્યા હોમિયોપેથી લેવલના, કારણ કે મારે તે શીખવા તો એ જ પડવાના હતા, એટલે હું કાયમ જોતો રહું કે આમાં કેવું છે એમ. એઝ એ હોમિયોપેથિક મેડિસિન જનરલી વર્ક ક્વોલિટેટિવ પ્લાન ઉપર કરે, અને એટલે નેનો પાર્ટિકલ લેવલે અત્યાર સુધીના જે રિસર્ચ થઈ ચૂક્યા છે એ નેનો પાર્ટિકલ લેવલના થયા છે. પ્લેનોનું હજી બાકી જ છે. પ્લેનો હું તો મારી મેળે બોલ્યો છે એમને. તો હોમિયોપેથિક મેડિસિન્સ કેન અલ્ટર જીનેટિક એક્સપ્રેશન, આવું સાયન્ટિફિક પ્રૂફ છે. આ બધા રિસર્ચ સ્ટડી છે, મહેનત કરી એકી. તો આ જે એક્સપ્રેશન હતા એ વાંચતા ખબર પડી કે આપણે કેવા કેસ ખરેખર ટ્રીટ કરવા જોઈએ. આનાથી ફાયદો એ થયો કે પેશન્ટ ગમે તે પ્રકારના આવે તો આપણે કયા લેવલનું ત્યારનું આપણું વાંચન હોવું જોઈએ, અથવા તો લર્નિંગ હોવું જોઈએ, અને એપ્લિકેશન હોવી જોઈએ. મારા માટે આ કામનું છે, અને એટલા માટે એ સ્ટડી કર્યો.
નેક્સ્ટ પ્લીઝ. તો જેટલા સ્ટડી હતા એ બધા એવું કહે છે કે સ્ટડીઝ આર શોઈંગ દેટ હોમિયોપેથિક મેડિસિન હેવ એન ઇફેક્ટ એટ ધ લેવલ ઓફ genetic expression, thereby giving the homeopath another tool. સેકન્ડ ટૂલની વાત છે. એક તો છે સ્ટેથોસ્કોપ આપણી પાસે છે. કંઈક નેક્સ્ટ ફોર અન્ડરસ્ટેન્ડિંગ ધ પોટેન્શિયલ યુઝ ઓફ રેમેડીઝ ઇન ધ પેશન્ટ્સ. તો પેશન્ટમાં બીજી કઈ રીતે આપણે ઉપયોગ થઈ શકે. મૂળ તો આપણે ઇન્સ્ટ્રુમેન્ટલ છીએ. પેશન્ટને સારું થવાનું હોય તો વી બીકેમ ધ ઇન્સ્ટ્રુમેન્ટ. સારા ઇન્સ્ટ્રુમેન્ટ બનવાની કોશિશ છે. નેક્સ્ટ, researchers are currently able to measure changes occurring at the level of genetic switching. Homeopaths may known, બધાને ઇંગ્લિશ આવડે જ છે ને? ઓકે, થેન્ક યુ. Homeopaths may now be able to measure and its effects, observe the action of the dynamic medicine. Dynamic medicine means, in our term, it is energetic medicine or energy medicine. Generating a change in the living body that becomes the material. તો લિવિંગમાંથી જ્યારે મટીરિયલમાં જે કાંઈ ચેન્જીસ કરવા હોય દેટ કેન બી ડન થ્રુ એનર્જી ઓનલી. એ એનર્જી તમે મેડિટેશનની એનર્જી વાપરો, એક સબકોન્શિયસની વાપરો, એક કોન્શિયસનેસની વાપરો, એ કલેક્ટિવ અનકોન્શિયસની વાપરો, વોટ એવર એનર્જી ઓર ઇન ફોર્મ ઓફ મેડિસિન આપો, ઇટ ઇઝ ઓલ ઇન વન. એનર્જી જનરલી કેન મોડિફાય ધ અનધર એનર્જી એક્સપ્રેશન. અને એ એનર્જી પેટર્નમાં ચેન્જીસ કરવા માટે થઈને જો આપણે એનર્જેટિકલી કંઈ પણ કરીએ તો દેટ કેન બી યુઝફુલ. Molecular biological tools such as DNA microarrays and the ability to utilize specific cell lines cultures are making these studies possible, and the limited number of studies to date are proving some positive results. Next bin. A significant number of studies have shown a positive response while some are not. એટલે positive negatives available રહેવાના છે ને, that is also a counter check. It is important to critically evaluate the positive and negative result in studies which the context of the remedy and potency is used in the cell lines. એટલે દરેક પ્રકારની અમારામાં પોટેન્સી કેટલી, જેમ મિલીગ્રામ એલોપેથી દવામાં મિલીગ્રામ હોય છે, આયુર્વેદિક મેડિસિનમાં પાસ આપવામાં આવે છે. જનરલી જે આયુર્વેદિક ડોક્ટર હશે તો એને ખ્યાલ હશે કે ઘણા બધા પાસ એમાં આપવામાં આવે, પર્ટિક્યુલર વેમાં એને પ્રિપેર કરવામાં આવે, ખાસ કરીને રસાયણો અને ભસ્મો જેટલી હોય એટલી. એ જ રીતે હોમિયોપેથીમાં પોટેન્સીસ બનાવે છે, અને પોટેન્સીસ તો બહુ મોટી રેન્જ છે આખી. નેક્સ્ટ, one study looked at the gene expression of RWPE1 cell, prostate epithelial cell, when exposed to Apis mellifica, એક હોમિયોપેથિક દવાનું નામ છે, which is actually prepared from the honey bee. અને એનું જે મધર ટિંચર હતું અથવા તો અર્ક હતો એ લેવામાં આવ્યો અને એને ડિફરન્ટ પોટેન્સી બનાવવાની. તો ત્યારે એવું એક્સપ્રેસ થયું કે ઇટ કેન હેવ એ ડિફરન્ટ ઇફેક્ટ ઓન ધ genetic expression. Please. The researcher looked at the expression of gene involved in the cytokinin expression, inflammatory process, antioxidative response, and prostate degradation. Not only did they find clear effect, but they also saw different effect from the mother tincture versus potentized medicines. For instance, the mother tincture increases expression of the IL-1B gene, which codes for the potent pro-inflammatory cytokinin, whereas the potentized remedies reduce expression of the same gene. આપણે જે ટ્રિગર ઓફ કરવાનું અને ટ્રિગર ઓન કરવાની જે વાત હતી એની વાત છે આ. પ્લીઝ. A number of studies have looked at the gelsemim, another remedy which is actually jasmine, and gene expression. રિસર્ચરનું નામ છે expose human SY5Y cells, neuroblastoma cell, to potentized dilution of gelsemium, that is 2C, 3C, 4C, 5C, 9C, 30C. હવે C એટલે શું એ તમને સમજાવી દઉં કે 100 ડ્રોપ્સ, એમાં 1 ડ્રોપ મટીરિયલ અને 99 ડ્રોપ ડિસ્ટિલ વોટર, ખાલી એટલું રાખો. આ પ્રપોર્શનમાં 1C બને. 1C માંથી 2C બનાવો તો 1C નું 1 ડ્રોપ અને 99 પાર્ટ ડિસ્ટિલ વોટર, એટલે ડાયલ્યુશન કેટલું થાય છે જોતા જજો. હવે એની આપણે 30C ની વાત છે. તો
એ જ્યારે ડાયલ્યુશન થાય ત્યારે અંદર એકચ્યુઅલી સબસ્ટન્સ તો કાંઈ એકચ્યુઅલી કેમિકલી નોટેબલ રહેતો જ નથી, કરી જ નથી શકાતો. ઇટ ઇઝ નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ. તો આ જ્યારે થાય છે ત્યારે for 24 hours and found that the expression of 56 genes was significantly changed. 59 down regulated and 7 up regulated. Trigger off and trigger on ની વાત છે. Please. Gelsemium has long been recognized by homeopathy as having its center of action on the nervous system and muscles. It is pathogenesis માં અમારી દવાની આપેલું છે કે આની ઉપર કામ કરે વધારે. Also સ્ટ્રિક્નિન આલ્કલોઇડ એમાં હોય એટલે એ એન્ટી એન્ઝિયોલાઇટિક તરીકે આપવામાં આવે છે. અને બાકીનું જે છે નેક્સ્ટ પ્લીઝ. યુઝિંગ માઇક્રોએર એન્ડ આરટીપીસીઆર ટેકનિક્સ investigated the expression of gene associated with the cytotoxicity and apoptosis, program cell death in Dalton's lymphoma tumor cells and other tumor cell lines. They exposed the cell to 10 different potencies medicine, including Ruta 200, another medicine, Carcinosinum 200, Hydrastasis 200, Conaium 200, Spodophyllum 200 and Thuja 200. આ બધી વેલ નોન રેમેડીઝ ઇન હોમિયોપેથી છે. બધી 200C ની વાત છે. આપણે 30C ની વાત હતી, હવે 200C ની વાત કરીએ છીએ. They found different remedies and its different potencies. Conaium 200 was more cytotoxic than its mother tincture. Carcinosinum was more cytotoxic at 200C than the 30C. જેમ પોટેન્સી વધે છે એમ એની ઇફેક્ટ વધતી જાય છે. ડાયલ્યુશન જેટલું વધતું જાય છે એમ ઇફેક્ટ વધતી જાય છે. વાઇસ વર્સા એવું પણ કહી શકાય. The researcher are able to demonstrate clear gene induction in some cases carcinosin 200 significantly induces P53 gene expression, pro-apoptotic gene. This is one of the most important researcher whom I met in Mumbai before 4-5 years rather. અને એની સાથે ઘણું બધું શીખવા મળ્યું. એમાંનો આ એક થોડોક પાર્ટ છે કે એ અત્યારે શું કરે છે. કદાચ હોમિયોપેથીમાં જેટલું હોમિયોપેથિક ડોક્ટરોએ કોઈ કોન્ટ્રીબ્યુશન આપ્યું, આવું ફંડામેન્ટલ રિસર્ચ સાયન્ટિસ્ટે આપેલું છે. ડોક્ટર ખુદાબક્ષ AR ખુદાબક્ષ કરીને છે. At the level of HELA cell, the taste of effect of the ultra high dilution Condirango 30C and Hydrastasis canadensis 30C on gene expression then compared to control. They were able to demonstrate significantly different gene expression pattern of gene associated with the carcinogenesis of the ultra high dilution when compared to controls. Please. Hydrastasis canadensis and Condirango are both commonly used as homeopathic medicine in cancer cases. Commonly used થાય છે, બધાને ખબર હોય. સામાન્ય જે ભણ્યા છે એ લોકોને બધાને ખબર હોય. સેમ થિંગ લિટરેચરમાં પણ આપેલું છે. પ્લીઝ. નવો એક કન્સેપ્ટ આવ્યો, હોમિયોપેથિક પ્રિપેર્ડ DNA. આ મારા માટે સાવ નવો હતો જેની પાસે જ્યારે કર્યું ત્યારે. DNA taken from variety of sources, that is fish and cattle, and had a number of proving over the years. Not surprisingly, homeopathically prepared DNA has found to have affinities with the mind, nerves, endocrine, reproductive system. Next. Recently, there has been a lot of interest in sequence-specific homeopathic DNA, which used specific DNA sequence 30 to 400 base pair in the length, potentized to 6C and aimed at the targeting gene known to have suboptimal expression in the certain disease states or processes. Next. For instance, the KL gene in the recorded to have reduced expression with age. It's associated with the impaired immunity, sign of aging, and increased susceptibility to autoimmune diseases. Then, while the medicines are not being used in the classical homeopathic tradition, it will be the interesting to follow published result. એટલે હજી સુધી પબ્લિશ બહુ ઓછાએ કરેલું છે ને બહુ ઓછાને ખબર છે. Rather, it will be available in the homeopathic college library or not, that is also I am not sure of it. This is the article which one can read from the Google also, or if the collected journals are there. The contribution of homeopathy and homeopathic studies in the support of the practice of homeopathy. This is the person who is one of the most in the research in homeopathy or fundamental research of homeopathy, that he is living at present also and contributing to the scientific field of the India. So this is what his study.
Next, and this is what my epigenetic. Whatever we call this moment can be epigenetic, family can be epigenetic, food, medicines, dreams, memories, books, health, imaginations, inheritance, nature, thoughts, fresh air, work, playtime, honeybees, sunshine, clear water, art, passion, laughing, heat, whatever we call it, we name it, epigenetic can be. અને એ એપિજેનેટિક ને આપણે કેટલું સારું રિસ્પોન્ડ કરીએ છીએ એના કારણે આપણામાં ચેન્જીસ આવતા હોય છે. અને આ જે કાંઈ જોવામાં આવ્યું, શીખવામાં આવ્યું, એ હોમિયોપેથિકલી તમારી અન્ડરસ્ટેન્ડિંગ થોડીક સારી કરે. નહીં તો જેટલા હોમિયોપેથી હાજર છે હોમિયોપેથીવાળા એ લોકોની કંઈક અન્ડરસ્ટેન્ડિંગ સારી કરે. અને બાકી જે કાંઈ આ બધાએ કીધું છે એ એકચ્યુઅલ વેમાં એક્સપિરિયન્શિયલી કહું તો ખૂબ સાચું છે. કારણ કે એનર્જી લેવલનું જે કાંઈ ચેન્જ છે એ એકમાત્ર સારામાં સારી દવા તરીકે કામ કરી શકે એમ છે. એ હું લગભગ છેલ્લા 33 વર્ષથી ડે ટુ ડે એક્સપિરિયન્સ કરું છું. કારણ કે હું જ્યારે જે આપું છું એમાં મટીરિયલ તો કાંઈ હોતું જ નથી, મને ખબર છે. અને છતાંય પેશન્ટો સારા થાય છે તો એ એનર્જીને લઈ કારણે કે સારા થાય છે, મારે લીધે સારા નથી થતા. થેન્ક યુ વેરી મચ.